चेनल नर्मदाना स्थापना दिवस निमित्ते प्रस्तुत छे चेनलनी कार्यप्रणाली अने साथे जोडायेल कर्मवीरोना अत्यार सुधीना तेओना अनुभवो। नमस्कार दर्शक मित्रों, हूँ छु जिगर दवे। आज थी 22 वर्ष पूर्वे तारीख 20 ऑगस्टे गुजरात राज्यना मुख्यमंत्री केशुभाई पटेल द्वारा चेनल नर्मदानी स्थापना करवामां आवी हती। आपनी पोतानी चेनल चेनल नर्मदाए आज रोज पोताना कार्यकाळना 22 वर्ष सफलतापूर्वक पूर्ण कर्या छे अने 23 वर्षमां मंगळ प्रवेश कर्यो छे। त्यारे आज रोज अमे आप दर्शकोने बताविशुं के चेनल नर्मदानो स्टाफ कोण छे अने चेनल नर्मदाना स्टाफनी शुं कार्यपद्धति छे अने अमारुं वर्क अमारुं कार्य आप सुधी कई रीते पहोंचे छे। तो आपणे शरूआत करीशुं अमारा सिक्युरिटीथी। सिक्युरिटी पर छे सतीश भाई परमार, जे चेनल नर्मदामां कोई पण बहारथी मुलाकाती आवे छे के कोई पण आवे छे स्टाफवाला तेमनी एंट्री करे छे, जे बाद तेओ अंदर आवी शकता होय छे अने पोतानुं जे कंई पण काम होय छे ते अंगेनी अहींया नोंधणी थती होय छे। હવે આપણે ચેનલ નર્મદાના મુખ્ય કાર્યાલયની અંદર આપણે પ્રવેશ કરીશું। આપણે પ્રવેશ કરીએ ત્યારે આપણી પાસે હેલ્પ ડેસ્ક પર છે જયેશભાઈ મેડા। જયેશભાઈ મેડા ચેનલ નર્મદામાં ઓફિસ બોયની સેવા આપે છે અને અમારા પ્યુન છે। ચેનલ નર્મદાનું જે કંઈ પણ ઓફિસ વર્ક હોય છે તે કરતા હોય છે। આ ચેનલ નર્મદાનું એન્ટ્રન્સ છે આ મુલાકાતીઓ માટે। અત્યારે હાલ કોરોનાની પરિસ્થિતિ ચાલી રહી છે તો સોશિયલ ડિસ્ટન્સિંગ સાથેની વ્યવસ્થા કરવામાં આવી છે કે એક સીટ છોડીને એક જણા બેસી શકે। મુલાકાતીઓ અંદર આવતા હોય છે અને પછી અંદર ચેનલ નર્મદાના જે વિવિધ ડિપાર્ટમેન્ટ છે તેની એવો મુલાકાત લેતા હોય છે। ચેનલ નર્મદામાં પ્રવેશ કરતાની સાથે સૌ પ્રથમ ડિરેક્ટરની કેબિન હોય છે। ડિરેક્ટર ઋષિ દવેની કેબિનમાં આપણે હાલ મુલાકાત લઈ રહ્યા છે। ઋષિભાઈ દવે બેઠા છે ચેનલમાં। ચેનલ નર્મદાનો આજથી 22 વર્ષ પહેલાં જ્યારે પાયો નખાયો ત્યારથી ઋષિભાઈ ચેનલની સાથે જ છે। ઋષિભાઈ, આજે આપને કેવી લાગણી અનુભવ થાય છે અને દર્શકોને શું સંદેશ આપવામાં? બસ દર્શકોને હું એ જ કહેવા માગું છું કે તમે જોતા રહેજો, આપની પોતાની ચેનલ છે, નવા નવા કાર્યક્રમો આપની સામે લાવ છે। ખાસ કરીને નવી શિક્ષણ નીતિ જે આવીને એના અંગેના કાર્યક્રમો હવે આવી રહ્યા છે એવું મારે મહેશભાઈ ઠાકર સાથે વાત ચાલી રહી છે। ઓકે, દર્શક મિત્રો, ચેનલ નર્મદાના કાર્યાલયની સફરને આપણે આગળ વધારીએ તો ઋષિ દવેની કેબિન બાદ એક ડિરેક્ટરની કેબિન છે અહીંયા, હરીશભાઈ જોશી। હરીશભાઈ જોશી ચેનલ નર્મદાના જે કંઈ પણ કે ટેકનિકલ બ્રેઇન કહી શકાય અને જે સોશિયલ મીડિયાનું અત્યારે છે તેમાં એમનો પણ બહુ મહત્ત્વપૂર્ણ એ છે। હરીશભાઈ જોશી પણ પોતે મૂળ ગઢથુતીમાં એક પત્રકાર છે અને જે બાદ એમને પોતે એક સ્વપ્ન સેવ્યું હતું કે ભાઈ એક ડિજિટલ પ્લેટફોર્મ, ડિજિટલ વિઝ્યુઅલ મીડિયા આપણે આપીએ। જે વિઝ્યુઅલ મીડિયાએ આજે પોતાના કાર્યકાળના 22 વર્ષ પૂર્ણ કર્યા છે તો આપણે એમની લાગણી શું છે તે આપણે એમનો એ લઈશું। હરીશભાઈ, આજે ચેનલે 22 વર્ષ પૂર્ણ કર્યા છે, 22 વર્ષ પહેલાં શું હતું અને આજે શું છે, સમય ક્યાં બદલાયો છે એના આપ સાક્ષી રહ્યા છો? ગ્રેટ ટ્રાન્સફોર્મેશન। 22 વર્ષ પહેલાંની જે સ્થિતિ હતી, ઘરે ઘરે ડીશ હતી, દર શનિવારે લોકો પિક્ચર જોતા હતા અને એના 20 રૂપિયા આપણે આપતા હતા, આખું ટ્રાન્સફોર્મેશન આપણે બધા જ વિટનેસ છે। ભરૂચ જિલ્લાના ઘણા બધા લોકો કે જે અમારી સફળતાના અમારા 22 વર્ષના સાક્ષી રહ્યા છે અને એ 22 વર્ષમાં અમારો સતત પ્રયત્ન રહ્યો કે એને સતત અપગ્રેડ થતા રહીએ ટેકનોલોજીકલી। અને આપે જોયું હશે કે ટેકનોલોજીકલી બધી દિશાની અંદર, વેધર આપણે કેબલ ટીવી સર્વિસીસની અંદર ટેકનોલોજીનું અપગ્રેડેશન હોય કે ઇન્ટરનેટ સેવાઓની અંદર અપગ્રેડેશન હોય કે પછી સોશિયલ મીડિયાના માધ્યમમાં સમાચારો લોકો સુધી પહોંચાડવાના હોય, પછી એ ફેસબુક હોય, વોટ્સઅપ ગ્રુપ હોય, યુટ્યુબ ચેનલ હોય કે ટ્વિટર હોય, બધી જગ્યાએ ચેનલ નર્મદા સર્વત્ર છવાયેલી છે અને એની પાછળનો મૂળભૂત આશય ઇફેક્ટિવ કમ્યુનિકેશન, લોકો સુધી સાચી ઇન્ફોર્મેશન કેવી રીતના ઝડપથી પહોંચે એ માટેનો અમારો સતત પ્રયાસ રહ્યો છે અને અમને આનંદ છે કે આ ખૂબ સફળ પ્રયોગ રહ્યો છે। આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ અને આપ સૌનો ખૂબ ખૂબ આભાર કેબલ ઓપરેટર મિત્રો, અમારા દર્શકો, વિજ્ઞાપનકારો, શુભેચ્છકો અને સૌ કે જેમણે અમારી આ યાત્રામાં અમને ડગલેને પગલે સહકાર આપ્યો છે અને આશા છે કે ભવિષ્યની પણ આવો જ સહકાર અને સહયોગ મળતો રહે। થેન્ક યુ વેરી મચ, નર્મદે હર। દર્શક મિત્રો, હવે આપણે આગળ વધતા અહીંયાથી ચેનલમાં અન્ય એક ચેનલના ડિપાર્ટમેન્ટ તરફ આપણે મૂવ કરીશું। આપણે ચેનલ નર્મદામાં અંદર જ્યારે પ્રવેશીએ છીએ તો સૌથી પ્રથમ તમારે ડાબા સાઈડ પર તમને આવે છે કસ્ટમર કેર ડિપાર્ટમેન્ટ। કસ્ટમર કેર ડિપાર્ટમેન્ટ એ છે કે ચેનલ નર્મદાના પોતાના જે કંઈ પણ આપ ઘરે જે હાલ ટીવી જોઈ રહ્યા છો આ ટીવીની ઉપર જે કંઈ પણ પ્રસારણ આવે છે કે આપના ઘરે ટીવી બગડે છે કે કંઈ પણ થાય છે તો તેને લગતી જે કંઈ પણ આપ કમ્પ્લેન કરો છો અમારા નંબર પર, એ નંબર સીધા ફોન અહીંયા આવે છે અને અહીંયા અમારું કસ્ટમર કેર ડિપાર્ટમેન્ટ છે તે તમારા કોલની રિસીવ કરે છે તમારો કોલ અને અહીંયાથી જે તે અમારા ટેકનિશિયન છે તેની ઉપર એ ફોરવર્ડ કરે છે અને બને એટલી જલ્દી ત્વરિત જેટલી સ્પીડમાં બને એટલી અમે આ તમારી કમ્પ્લેનને સોલ્વ કરવાનો પૂરેપૂરો ટ્રાય કરીએ છીએ। અહીંયાથી આપણે જો વાત કરીએ તો અહીંયા છે હિમેશભાઈ પરમાર। હિમેશભાઈ અમારા સિનિયર ડીટીપી કલેક્શનનું બધું કરે છે અને સૌથી લગભગ 10-12 વર્ષ એમને ઓફિસમાં થયો છે
શીતલબેન પટેલ છે. શીતલબેન પટેલ પણ ચેનલ નર્મદા સાથે 3-4 વર્ષથી જોડાયેલા છે. એમનું કામ કસ્ટમર કેરનું એ છે, પ્લસ એડવર્ટાઇઝમેન્ટ ડિપાર્ટમેન્ટ પણ જ હોય છે. આ છે અમારા પ્રવીણભાઈ મકવાણા. પ્રવીણભાઈ મકવાણાની વાત કરીએ તો પ્રવીણભાઈ ચેનલના ઉદગમના સમયથી છે અમારી સાથે 22 વર્ષથી. પ્રવીણભાઈની સફર કહીએ તો પ્રવીણભાઈ એક ઓફિસ બોયમાંથી પોતાની જાતના આજે કસ્ટમર કેર એક્ઝિક્યુટિવ તરીકે એમને જાતે એમને વિકસાવી છે. આજે કસ્ટમરની સાથે ડાયરેક્ટ સંપર્ક પણ કરે છે. આપણે પ્રવીણભાઈની સાથે વાત કરીશું. પ્રવીણભાઈ, તમને આજે ચેનલે 22 વર્ષ પૂરા કર્યા તો કેવી લાગણી થાય છે? બહુ જ આનંદની લાગણી થાય છે. હવે આપણે છે ને તે 23 વર્ષે યુવાન વય આવી ગયા છે, અને હવે જે સફર આપણે કરવાની છે એ બીજા 23 વર્ષ તો કમ્પ્લીટલી થવા જોઈએ, અને સારી રીતે આપણે એની પ્રગતિ કરવી જોઈએ એવી હું બધા સ્ટાફ પાસે બી અપેક્ષા રાખું. પ્રવીણ મકવાણા બાદ આપણે અન્ય એક કર્મચારી હિમેશભાઈ પરમારનો પણ રિવ્યૂ લઈશું કે હિમેશભાઈ ચેનલે આજે 22 વર્ષ પૂર્ણ કર્યા. આપને ચેનલમાં કેટલા વર્ષ થયા અને તમને આજે કેવી લાગણી થાય છે? મને ચેનલમાં 10 વર્ષ પૂરા થયા છે અને ચેનલના 22 વર્ષ આજે કમ્પ્લીટ થયા છે. 23મા વર્ષમાં ચેનલ આવી ગઈ છે, તો દર્શકોનો જેવો સાથ સહકાર મળ્યો છે એવો આવનાર સમયમાં પણ મળી રહે. આવી જ રીતે એક અર્કિતભાઈ રાજપૂત કરને છે, તે પણ ચેનલમાં છે કરે છે. અર્કિતભાઈ, તમને આજે કેવી લાગણી થાય છે? મને ખૂબ સારી લાગણી થાય છે. જ્યારે અત્યારે આપણે 23 વર્ષ પૂરા કર્યા છે ને હું છેલ્લા 3 વર્ષથી જોડાયેલો છું ચેનલમાં, મને ખૂબ જ ખુશી છે. દર્શક મિત્રો, કસ્ટમર કેર ડિપાર્ટમેન્ટથી ચેનલ નર્મદામાં 15 આવો કાર્યાલયમાં, તો જમણા હાથ પર તમને આવે છે અન્ય એક ડિરેક્ટરની કેબિન. આ છે નરેશભાઈ ઠક્કર. નરેશભાઈ ઠક્કર પણ ચેનલમાં આજથી લગભગ જ્યારે ચેનલનું ઉદગમ થયું તે પૂર્વે પોતે પત્રકાર હતા અને લોકસત્તા, ઇન્ડિયન એક્સપ્રેસ જેવા પેપર માટે કામ કરતા હતા. આજે ચેનલ નર્મદાએ પોતાની એક આગવી ઓળખ બનાવી છે, તો આપણે નરેશભાઈ ઠક્કરનું પણ એ કરીશું અને એમનું પોતાનું આજે રિવ્યૂ લઈશું. નરેશભાઈ, ચેનલ જ્યારે શરૂ થઈ ત્યારે શું હતું અને આજે શું છે? સમય કેટલો બદલાયો છે અને શું નથી બદલાયો? જીગરભાઈ, તે વખતે તો લોકલ ચેનલો ગણીને 18-20 ચાલતી હતી ટીવી ઉપર, અરે સ્ટેટ લેવલની ચેનલ. પણ કંઈક કરવું છે એવી ભાવનાથી હરીશ જોશીએ પ્રસ્તાવ મૂકેલો, ઋષિભાઈને સાથે લીધા અમે, અને અમે શરૂઆત કરી ત્યારે અત્યંત કઠિન અને કટાળો તાજ હતો રસ્તો. ત્યાંથી અમે ચાલતા ચાલતા ભરૂચ શહેરનો, આખા શહેરનો જે પહેલવેલો પ્રયોગ હતો અને જે સહયોગ મળેલો, અને ચેનલ નર્મદાનું સ્થાપના કરી ત્યારે અમને અપેક્ષા નહોતી કે પબ્લિક બી આટલી અમને હૈયામાં બસાવશે, આટલી સારી સફળતાને અમે પ્રાપ્ત કરી શક્યું. કારણ કે અમે બીજા રસ્તાના મુસાફર હતા, પણ મીડિયામાં આવ્યા, અને મીડિયામાં આવ્યા પછી એક ટેકનિકલ વિભાગ, આ ટીવી, આ ચેનલો અને એ બધું કરતાં કરતાં અમને બહુ સારો અનુભવ પણ મળ્યો. અને બીજું કહું તો શહેરમાં જે ઓળખ મળી, શહેરમાં જે કામ કરવાની અમને તક મળી મીડિયા થકી, આપણે ચેનલ નર્મદાએ એક સિદ્ધાંત રાખેલો કે માત્ર સમાચારો નહીં, એની સાથે સાથે જો આપણે સેવાનો પણ અભિગમ રાખીશું તો પ્રજાના હૃદયમાં સારી રીતે વસીશું, કંઈક સ્થાન મેળવીશું. દર્શક મિત્રો, ચેનલ નર્મદાના કાર્યાલયમાં આપણે જ્યારે આગળ આવીએ છીએ તો ત્યારબાદ નરેશભાઈની કેબિન બાદ આપણે આવીએ છીએ એકાઉન્ટ્સ ડિપાર્ટમેન્ટ. એકાઉન્ટ્સ એટલે જે કંઈ પણ નાણાકીય વ્યવહાર થતા હોય છે ચેનલ નર્મદાના, તે સૌ આ ડિપાર્ટમેન્ટમાંથી થતા હોય છે. ચેનલ નર્મદામાં એકાઉન્ટ્સમાં હેડ તરીકે છે દીપકભાઈ દવે, અને સાથે જ છે આસિસ્ટન્ટ એકાઉન્ટ તરીકે દિશાબેન ત્રિવેદી. દીપકભાઈ દવે પણ અમારા ચેનલ નર્મદાના બિલકુલ પાયાના કર્મચારી કહેવાય એક પરિવારનો હિસ્સો છે. દીપકભાઈની લાગણી કેવી છે આજે આપણે પૂછશું. દીપકભાઈ, ચેનલ આજે 22 વર્ષ પૂરા કર્યા છે, 22 વર્ષ પહેલાં શું સ્થિતિ હતી, આજે શું છે, શું લાગણી આપ અનુભવો છો? બસ 22 વર્ષ દરમિયાન ખૂબ સંઘર્ષ અને પડકારોનો સામનો કરી અને ચેનલ નર્મદા આજે 22 વર્ષ પૂરા કર્યા છે, અને હું એવી શુભેચ્છા અને લાગણી વ્યક્ત કરું છું કે આવનાર દિવસોમાં હજી આના કરતાં વધુ પ્રગતિ કરે, અને ટીમવર્ક જેની આ સફળતા સુધી લઈ ગઈ છે એ બધાનું ટીમવર્ક એવું ને એવું જળવાઈ જાય. દીપકભાઈએ ટીમવર્ક સાથે કામ કરવાનું કીધું. દીપકભાઈની ખૂબ જવાબ મહત્ત્વપૂર્ણ જવાબદારીપૂર્વક એમનું ડિપાર્ટમેન્ટ છે, કારણ કે એકાઉન્ટ્સ નાણાકીય વિભાગ અહીંયાથી જ થતા હોય છે. નાણાકીય હિસાબોથી માંડીને ચેનલનું જે કંઈ પણ હોય છે હિસાબ કિતાબ. સાથે વાત કરીશું દિશાબેન ત્રિવેદી. દિશાબેન ત્રિવેદી એક ન્યૂઝ એન્કર પણ છે અને સાથોસાથ આસિસ્ટન્ટ એકાઉન્ટન્ટ પણ છે. દિશાબેન, તમને ચેનલમાં કેટલા વર્ષ થયા અને તમને આજે શું ફિલિંગ આવે છે? મને ચેનલમાં 2 વર્ષ થયા છે, અને ચેનલમાં આવ્યા બાદ ઘણો અનુભવ થયો છે, અને ત્યારબાદ પણ જે ચેનલના અમારા કો એમ્પ્લોય છે અને બધાનો સપોર્ટ સારો છે, ન્યૂઝ એન્કર તરીકે પણ સારો સપોર્ટ છે, અને જે ચેનલના જે અમારા મૂળ મૂડી છે અમારા કસ્ટમર્સ અત્યાર સુધી અમને લાવ્યા છે અને આગળ પણ અમને સપોર્ટ કરે એવી આશા સાથે આવનારા વર્ષમાં અમે પ્રવેશ કરીએ છીએ.
દર્શક મિત્રો, આ હતું એકાઉન્ટ્સ ડિપાર્ટમેન્ટ. હવે આપણે અહીંયાથી આગળ જઈશું અને જે ટેકનિકલ વિભાગ આવે છે કે CATV છે, ન્યૂઝ ડિપાર્ટમેન્ટ છે, અને આગળ જે અમારું સોશિયલ મીડિયાનું ડિપાર્ટમેન્ટ છે તેની મુલાકાત લઈશું. મિત્રો, એકાઉન્ટ્સ ડિપાર્ટમેન્ટ બાદ આપ ચેનલ નર્મદાના કાર્યાલયમાં વધુ અંદર આવશો તો ત્યાં આપણે મળશે CATV ડિપાર્ટમેન્ટ. CATVના હેડ છે ચંદ્રેશભાઈ ભટ્ટ, ચેનલના સ્થાપનાકારથી અમારી સાથે જ છે. ચેનલ ચંદ્રેશભાઈની સાથે બેઠા છે સતીશભાઈ. સતીશભાઈ પણ અમારા કસ્ટમર કેર ડિપાર્ટમેન્ટમાં છે. ચંદ્રેશભાઈને આપણે પૂછીશું, ચંદ્રેશભાઈ 22 વર્ષ પહેલાં અને આજે બહુ લાંબો સમય આપ ચેનલ સાથે રહ્યા, શું લાગણી અનુભવો છો? ખૂબ આનંદની લાગણી અનુભવું છું. મને ખૂબ સારો એક્સપિરિયન્સ પણ થયેલો છે, લોકો સાથે સંબંધો બી એવા થયેલા છે, ઘણી બધી જીવન પર્યંત પ્રગતિઓ પણ કોઈક આવી સંસ્થા સાથે જોડાઈને થાય છે, એનો ખૂબ ગૌરવ અને આનંદની લાગણી અનુભવું છું. સતીશભાઈ, આપ ચેનલમાં કેટલા વર્ષથી છો અને કયા ડિપાર્ટમેન્ટમાં કામ કરો? હું 15 વર્ષથી છું ચેનલ પર, ચેનલમાં કસ્ટમર કેરમાં કલેક્શનનું કામ કરું છું. દર્શક મિત્રો, આ હતું CATV ડિપાર્ટમેન્ટ. CATV ડિપાર્ટમેન્ટના હેડ ચંદ્રેશભાઈ ભટ્ટ જે છે, એમના મેનેજર તેની કેબિન. ત્યાંથી આપણે આગળ જઈએ તો સામે અમારું ટેકનિકલ ડિપાર્ટમેન્ટ આવે છે. એટલે આપના ઘરે જે કોઈ પણ સેટઅપ બોક્સ છે, તે કોઈ પણ એમાં ક્ષતિ થાય છે કે બગડે છે, તો એના રિપેરિંગ માટેનું જે કંઈ પણ ટેકનિકલ વર્ક થતું હોય છે એ બધી જવાબદારી અહીંયાથી થતી હોય છે, અને એ બધી એની કામગીરી અહીંયા થતી હોય છે. આદમભાઈ બેઠા છે અને એમની સાથે બેઠા છે સુરેશભાઈ રાણા. આદમભાઈ અને સુરેશભાઈ બેઉ ચેનલમાં સિનિયર છે, સિનિયર ટેકનિશિયન છે. ફિલ્ડમાં પણ એ લોકો કમ્પ્લેન સોલ્વ કરવા માટે આપના ઘરે પણ આવતા હશે. અહીંયા ચેનલમાં પણ જ્યારે પણ કોઈ પણ આવી રીતે તકલીફ થતી હોય છે, કોઈ ક્ષતિ થતી હોય છે, તો આ અમારું આખું ટેકનિકલ લેબોરેટરી જેવું છે, જ્યાં બધા સેટઅપ બોક્સનું ને બધાનું કાર્ય થતા હોય છે. મિત્રો, ચેનલ નર્મદાના કાર્યાલયની સફરમાં આપણે આગળ વધીએ તો PRO ડિપાર્ટમેન્ટ. PRO ડિપાર્ટમેન્ટમાં અમારા મહેશભાઈ પટેલ. મહેશભાઈ પટેલ એવું કહેવાય કે ચેનલ નર્મદાનો એક આધારભૂત પાયો પણ કહી શકાય, કારણ કે એ પણ ચેનલ નર્મદાના બિલકુલ ઉદ્ગમ સ્થાનિ છે. સાથે ચેનલ નર્મદામાં અત્યારે મહેશભાઈ એડવર્ટાઇઝમેન્ટ ડિપાર્ટમેન્ટની પણ જવાબદારી નિભાવે છે, અને જે કંઈ પણ જાહેરાત લાવવાનું કામ છે, જે કંઈ પણ અમારા ઇન્કમના સોર્સિસ છે, તેમાં પણ એમનું સારું એવું યોગદાન છે. મહેશભાઈને પૂછીશું, મહેશભાઈને આટલા વર્ષ ચેનલમાં થયા તો મહેશભાઈ કેવી લાગણી? મને ચેનલ નર્મદામાં 23 વર્ષથી હું મારું ભાગ્ય અહીંયા અજમાવ્યું છે અને એ સક્સેસફુલ રહ્યું છે, મને બહુ આનંદ થાય છે. દર્શક મિત્રો, PRO ડિપાર્ટમેન્ટની સામે આપ આવીએ તો બિલકુલ અમારો કંટ્રોલ રૂમ છે. કંટ્રોલ રૂમ એટલે પ્રસારણ વિભાગ, ચેનલનું હાર્ટ કહેવાય. અહીંયાથી ચેનલમાં પ્રસારણ થતું હોય છે. પ્રસારણ એટલે તમારા ઘરે બેસીને આપ જે કંઈ પણ ચેનલ જુઓ છો તેનું પ્રસારણ અહીંયાથી થતું હોય છે. ગોપાલભાઈ છે, ગોપાલભાઈ અમારા બ્રોડકાસ્ટ ઇન્ચાર્જ છે. જે કંઈ પણ અહીંયા અમારું પ્રોગ્રામિંગ કરતા હોય છે, સમાચાર બમાચાર બતાવે છે, એ બધું પ્રોગ્રામિંગ, જાહેરાત બનાવવાનું કામ બધું અહીંયાથી ગોપાલભાઈના હાથમાં છે. દર્શક મિત્રો, જે ચેનલ નર્મદાનું ટેકનિકલ ડિપાર્ટમેન્ટ છે, તેમાં ટેકનિકલ ડિપાર્ટમેન્ટમાં પણ અમારા બે મિત્રો છે, વસંતભાઈ રાવલ અને રાજુ ગરિયા. આ બેઉ પણ ચેનલ નર્મદાના પાયાના કર્મચારી કહી શકાય. ચેનલ નર્મદા સાથે લગભગ ચેનલ નર્મદાના જ્યારથી ચેનલ નર્મદાની શરૂઆત થઈ ત્યારથી જોડાયેલા છે. રાજુભાઈ, રાજેન્દ્રસિંહ, આજે ચેનલ નર્મદાના 22 વર્ષ પછી આપને કેવી લાગણી થઈને આપ ચેનલ સાથે કેટલા વર્ષથી જોડાયેલા છો? આજે મારા નર્મદા ચેનલમાં 21 વર્ષ ચાલુ થયા છે, 21મું વર્ષ શરૂ થયું છે, અને 21 વર્ષની અંદર નર્મદા ચેનલે અમને બહુ સારી રીતે અમને રોજીરોટી પ્લસ કે સારું સારું શીખવાનું મળ્યું છે. જેથી કહીને હું પહેલાં પ્યુનમાં હતો અને આજે હું આ ડિપાર્ટમેન્ટમાં, ટેકનિકલ ડિપાર્ટમેન્ટમાં 21 વર્ષે ચાલુ છું. અને ઘણું બધું અમારા ડાયરેક્ટરશ્રી, અમારો સ્ટાફ બહુ સારી રીતે અમને સપોર્ટ કરી અને આજે અમને ફિલ્મમાંથી આ પોસ્ટ પર લાવ્યા છે. મિત્રો, જે રાજેન્દ્રસિંહ એમની પોતાની લાગણી વ્યક્ત કરી રહ્યા છે, એ લાગણીમાં જ એમની સફળતા દેખાઈ રહી છે. એવી જ રીતે અન્ય એક મિત્ર છે વસંતભાઈ. વસંતભાઈ, આપ પણ ચેનલ નર્મદા સાથે કેટલા વર્ષથી જોડાયેલા છો અને શું કામ કરો છો? ચેનલ નર્મદામાં મને 22 વર્ષ પૂરા થયા છે અને ચેનલ નર્મદા ઘણું શીખો. સંદેશભાઈ, નીતેશભાઈની મદદથી સારું મને ટેકનિકલ જ્ઞાન મળ્યું છે. પહેલે ટેકનિકલમાં જ હતો, ગોપાલભાઈની મદદથી કંટ્રોલ રૂમની થોડું કામ કરી જાણું છું. અને ચેનલ નર્મદાનો ખૂબ ખૂબ આભાર અમારા ડાયરેક્ટર શ્રી નરેશભાઈ, હરીશભાઈ, ઋષિ સર, એમનો બી ખૂબ ખૂબ આભાર. હવે ચેનલ નર્મદાનું જે અન્ય એક મહત્વપૂર્ણ અંગ છે, ન્યૂઝ ડિપાર્ટમેન્ટ. ન્યૂઝ ડિપાર્ટમેન્ટ એની સાથોસાથ ન્યૂઝ ઇનપુટ ફીડ. દર્શક મિત્રો, કહેતા હું આનંદની લાગણી અનુભવું છું કે ચેનલ નર્મદાએ માત્ર ગણતરીના વર્ષોમાં જ વોટ્સએપ પર, સોશિયલ મીડિયા પર બહુ મોટું પોતાનું નામ કર્યું છે. અમારું જે ફેસબુકનું પેજ છે તેની ઉપર ઓલમોસ્ટ 1 લાખ અમારા સબસ્ક્રાઈબર થવાની બિલકુલ આરે છે. જ્યારે અમારું યુટ્યુબનું પેજ છે, યુટ્યુબના પેજ પર 50,000 અમે ક્રોસ કરી દીધા છે. સૌપ્રથમ આપણે વાત કરીશું આરતીબેન. આરતીબેન માછી જે ચેનલ નર્મદાના ઘણા દર્શકો અત્યારે ચેનલ નર્મદાના વોટ્સએપ ગ્રુપમાં છે, એ લોકો આરતીબેનના નામથી બિલકુલ વાકેફ હશે જ. આરતીબેન અમારા ન્યૂઝ ઇનપુટના ફીડ હેડ છે અને જે કંઈ પણ ન્યૂઝ ઇનપુટ આવે છે સામે ટીવી પર મોનિટરિંગ કરતા હોય છે, પ્લસ ટ્વિટર્સ પ્લસ બીજા અન્ય સોશિયલ મીડિયા પરથી સારા સારા ન્યૂઝ લઈને લોકો લગીને પહોંચાડે છે. આરતીબેન, ચેનલમાં તમને જે ઓળખ મળી, તમને જે નામ મળ્યું, તમને કેવું ફીલ કરો છો? ખૂબ સારું ફીલ કરું છું.
આરતીબેન સિવાય કસ્ટમર કેર ડિપાર્ટમેન્ટ જે આપણે આગળ જોયું, કસ્ટમર કેર ડિપાર્ટમેન્ટના જ અન્ય બે મિત્રો છે પારુલબેન પટેલ અને વંશિકાબેન ગોરકરને. પારુલબેન, તમને ચેનલમાં કેટલો વર્ષ થયો? અને લગભગ 2 વર્ષ જેવા થઈ ગયા છે. અને તમારું કામ શું છે ચેનલમાં? કસ્ટમર કેર ડિપાર્ટમેન્ટ અને સીસીપી સંભાળવાનું. ઓકે, કેવી લાગણી થાય છે આજે ચેનલે 22 વર્ષ પૂરા કર્યા છે? ઘણી જ ખુશી થાય છે. વંશિકાબેન, તમને કેવું ફીલ થાય છે ચેનલમાં? ખૂબ જ સારું ફીલ થાય છે, પોતાની હોય એવું લાગણી આવે છે. આપની પોતાની ચેનલ ચેનલ નર્મદા એવું તો અમે કહેતા જ આવ્યા છે, અને અમે આ જ ફિલિંગ, આ જ લાગણી અમારા પોતાના એમ્પ્લોયીઝ સાથે પણ રાખીએ છીએ, એટલે સૌને એવું લાગે છે કે આપની પોતાની ચેનલમાં એ પોતે કામ કરી શકે. દર્શક મિત્રો, આ ચેનલ નર્મદાનો ન્યૂઝનો સ્ટુડિયો છે. સ્ટુડિયોની અંદરથી અમે લોકો સમાચારનું વાંચન થતું હોય છે, અને આની અંદર તમે જોશો તો તમારા ઘરે જે ન્યૂઝ પહોંચતા હોય છે તેનું રીડિંગ ને બધું અહીંયા ન્યૂઝ બીટર બેસીને અહીંયાથી કરતા હોય છે. દર્શક મિત્રો, આપણે સ્ટુડિયો જોયો, જે બાદ ચેનલ નર્મદાનું અંતિમ ડિપાર્ટમેન્ટ, ચેનલ નર્મદાનું મહત્વપૂર્ણ ડિપાર્ટમેન્ટ કહેવાય એવી રીતે આ છે ન્યૂઝ ડિપાર્ટમેન્ટ. ચેનલ નર્મદાના ન્યૂઝ ડિપાર્ટમેન્ટમાં આપ દર્શક મિત્રો જે યુટ્યુબ પર અને આપના ઘરે બેઠા ટીવી સીટ પર જે કંઈ પણ સમાચાર જોઈ રહ્યા છો, સમાચારનું એડિટિંગ વર્ક, એનું જે કંઈ પણ ફાઇલિંગ, કમ્પોઝિંગ, સ્ક્રિપ્ટ રાઇટિંગ, વિડીયો કેપ્ચરિંગ, બધી પ્રોસેસ આ કેબિનમાંથી પસાર થઈને આપ સુધી પહોંચતી હોય છે. અત્યારે આપણે સૌથી પહેલાં વાત કરીશું જયભાઈ વ્યાસ સાથે. આ છે જયભાઈ વ્યાસ. જય વ્યાસ ચેનલ નર્મદાના સિનિયર રિપોર્ટર છે, અને સાથે તેઓ ક્રાઇમ રિપોર્ટર છે. સ્ક્રિપ્ટ રાઇટિંગથી માંડીને ઘણી વખત ન્યૂઝ રીડિંગ પણ કરતા હોય છે, વોઇસ ઓવર પણ આપતા હોય છે. એમની શું કાર્યપદ્ધતિ છે અને એમને કેવો અનુભવ થયો 20 વર્ષમાં આટલી આપણે જાણીશું. જયભાઈ, શું લાગણી થાય છે આજે ચેનલ નર્મદા? ચેનલ નર્મદા સાથે હું છેલ્લા 12 વર્ષથી જોડાયેલો છું. એક રીતે કહું તો ચેનલ નર્મદાએ ઘણું શીખવ્યું છે. પત્રકારોનો જે ઉપજ હોય તે ચેનલ નર્મદામાંથી થાય છે. પત્રકારના પાઠ હું અહીંથી જ શીખ્યો છું, અને આજે હું આની સાથે જે રિજનલ ચેનલ છે અને બીજી વેબ પોર્ટલ છે તેમાં પણ કામ કરી રહ્યું છે, માટે ખૂબ જ ગર્વની લાગણી અનુભવું છું, અને ચેનલ નર્મદામાંથી હું ખૂબ જ શીખ્યો છું. આ હતા જય વ્યાસ. જય વ્યાસની સાથે જ અન્ય એક છે દિગ્વિજય પાઠક. દિગ્વિજય પાઠકને આપણે પૂછીશું કે એ અહીંયા શું કામ કરે છે અને એમને ચેનલ નર્મદા સાથેનો કેવો લગાવ છે અને કેવી લાગણી છે આજે 22 વર્ષે. ચેનલ નર્મદા સાથે હું 20 વર્ષથી સંકળાયેલો છું. કહી શકાય કે મારા કેરિયરની પાપા પગલી મેં ચેનલ નર્મદામાંથી શરૂ કરી હતી, અને પાપા પગલી પાડી અને અત્યારે નેશનલ ચેનલ આજ તક સુધી પણ પહોંચ્યો છું. ચેનલ નર્મદાને આપણે એક ઇન્સ્ટિટ્યૂટ કહી શકીએ, કારણ કે ઘણા બધા એવા રિપોર્ટર્સ છે જે અહીંથી જ તૈયાર થઈ અને ગુજરાતના છેડે છેડે પહોંચ્યા છે. વડોદરા, સુરત, અમદાવાદ ઘણી બધી જગ્યાએ રિપોર્ટર્સ પહોંચ્યા છે, એટલે અહીંથી જ શીખીને આગળ વધ્યા છે. આજે જ્યારે ચેનલ નર્મદાએ 22 વર્ષ પૂર્ણ કર્યા છે ત્યારે ખૂબ આનંદની લાગણી થાય છે. માતૃ સંસ્થા તરીકે ચેનલ નર્મદાને પ્રણામ. દર્શક મિત્રો, એવું કહેવાય છે કે સફળતાને અંતર નડતું નથી. જય વ્યાસને આપણે મળ્યા. જય વ્યાસ ઇલાવથી આવે છે. ઇલાવ એટલે ભરૂચ જિલ્લાનું, હાંસોટ તાલુકાનું છેવાડાનું ગામ છે. ત્યાંથી લગભગ રોજનું એ 40 કિલોમીટરની સફર તય કરીને અહીં આવે છે. એવી જ રીતે દિગ્વિજયભાઈ પણ અંદાળાથી આવે છે. અન્ય એક મિત્ર છે દેવેન્દ્ર વસાવા. દેવેન્દ્ર વસાવા અમારા રિપોર્ટર છે, અને ચેનલ નર્મદામાં ન્યૂઝ ઇન બ્રીફથી માંડીને જે કંઈ પણ આપ ન્યૂઝ અપડેટ્સ સવારે જુઓ છો એ બધા બ્રેકિંગ ન્યૂઝને બધું એ કામ કરે છે. દેવેન્દ્રભાઈ વાલિયાથી આવે છે. દેવેન્દ્રભાઈને પૂછીશું ચેનલ નર્મદામાં એમને કેવી લાગણી થઈ અને કેવો અનુભવ રહ્યો. કેટલા વર્ષ ક્યાં ચેનલ? હું 9 વર્ષથી ચેનલ નર્મદામાં છું, અને મારું કેરિયર જ અહીંયાથી શરૂ કર્યું છે મેં, અને ઘણું અહીંયા પાપા પગલી ભરીને હું અહીંયા આ અત્યારે શીખી રહ્યો છું અને આગળ પણ શીખીશ. દર્શક મિત્રો, આપ લગીન જે અમારી આંખ, જે કેમેરામેન છે, જે અમારા થકી આપને ચેનલ નર્મદા તમારા ઘર સુધી પહોંચાડે છે, અલ્પેશભાઈ રાઠોડ અમારા સિનિયર કેમેરામેન છે. અલ્પેશભાઈ હાલ બીજી અન્ય સાથે એક રિજનલ ચેનલ માટે પણ કામ કરે છે, પરંતુ તેઓ જે કંઈ પણ પત્રકારત્વના પાઠ ભણ્યા છે, શીખ્યા છે, જે કેમેરામેનનું નોલેજ છે એ બધું એમને નર્મદા ચેનલ થકી મળ્યું છે. અલ્પેશભાઈને પૂછીશું એમને આજે 22 વર્ષ પૂરા થયા તો કેવી લાગણીનો અનુભવ થાય છે. જી ચોક્કસ, ચેનલ નર્મદા સાથે હું 13 વર્ષથી સંકળાયેલો છું. ચેનલ નર્મદાએ મને ઘણું બધું શીખવાડ્યું છે. 0 થી માંડીને 100 સુધી જો કહેવામાં આવે તે ચેનલ નર્મદાએ શીખવાડ્યું છે. આજે હું ચેનલ નર્મદા થકી એક રિજનલ ચેનલમાં પણ કામ કરું છું અને ભરૂચનું પ્રતિનિધિત્વ ગુજરાત લેવલે કરું છું, પણ જે ચેનલ નર્મદામાંથી જે શીખવા મળ્યું એક શબ્દ નથી મારી પાસે, શું કહું, ઘણું બધું શીખવા મળ્યું છે. ભવિષ્યમાં પણ આ જ રીતે શીખવા મળશે એવી મને આશા છે. પોતે જીગર દવે, અને આ મારો સહકર્મચારી કહું કે મારો મિત્ર કહું, ભાવિન પટેલ. ચેનલ નર્મદામાં ભાવિન પણ લગભગ 15 વર્ષથી છે, પોતાની નિસ્વાર્થ સેવા આપી રહ્યો છે. ચેનલ નર્મદાના જે કોઈ પણ કાર્યક્રમો હોય છે કે જે કંઈ પણ પ્રોગ્રામ હોય છે તેનું જે કંઈ પણ પ્રોફેશનલ એડિટિંગ હોય છે બધું ભાવિન પટેલ થકી થાય છે. ભાવિન પટેલ પણ ચેનલનો એક અંગ છે, ચેનલ નર્મદામાં એડિટિંગ કરી ચૂક્યો છે. તો ભાવિનને પણ આપણે પૂછીશું કે આજે આ 22 વર્ષ પત્યા તો એને કેવી લાગણી અનુભવ?
આ 22 વર્ષની અંદર આ ચેનલ નર્મદાએ પૂરા કરી, એની અંદર હું લગભગ 14-15 વર્ષથી અહીં એડિટિંગ કરતો હતો. હજુ બી એડિટિંગ કરું છું, અહીંના પ્રોગ્રામો લાઈવ એડિટિંગ કરું છું. અહીં જે સોફ્ટવેર અને એડિટિંગ સિસ્ટમ મને મળી છે તે કદાચ બીજી ચેનલોમાં ના મળી શકત. અહીંના બોસ મને બધી જે સોફ્ટવેર અને એન્જિનિયરિંગ જે ટેકનિકલ ડિપાર્ટમેન્ટ છે એનો ફૂલ સપોર્ટ કરે છે. આના થકી હું વધારે અને વધારે સારા એડિટિંગ કરી ચૂક્યો છું. થેન્ક યુ વેરી મચ ચેનલ નર્મદા. તો દર્શક મિત્રો, અત્યારે ખાલી એટલું જ કહીશું કે આજથી 22 વર્ષ પૂર્વે જે સફર શરૂ થઈ હતી, મેં અકેલાએ નીકળા હતા મંઝિલે તલાશ મેં, લોગ મિલતે ગયે ઓર કાફિલા બનતા ગયા, આજે ચેનલ નર્મદા એક વટવૃક્ષ બની ગયું છે. અને આવનારા વર્ષોમાં પણ અમે આપને આ જ ખાતરી સાથે એક વિશ્વાસ આપીએ છીએ કે ચેનલ નર્મદા હર હંમેશ આપની પોતાની હતી, છે અને હર હંમેશ રહેશે. નમામી દેવી નર્મદે. सबिंदु सिंधु रसखलक तरंग भंग रंजितम द्विषत्सु पाप जात.